Krishna Krishna Hare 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 Rama Hare Hare Krishna Krishna Hare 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 Krishna Hare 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 Krishna Krishna Hare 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 Krishna Hare Krishna Krishna Hare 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 Krishna Hare Krishna Krishna Hare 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 Krishna Krishna Hare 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 Krishna Hare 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 Krishna Hare Krishna Krishna Hare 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 Krishna Hare Krishna Krishna Hare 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 Rama Hare Krishna Hare Krishna Hare Hare Krishna. Hare Krishna Krishna Hare Rama Hare Rama Hare Hare Krishna. Hare Krishna. हरे कृष्ण कृष्णा प्रभु जी दंडवत प्रणाम હરે કૃષ્ણ हरे कृष्ण प्रभु दंडवत प्रणाम પૂર્વકનું સ્વાગત છે આપ સર્વનું શ્રી રાધા ગોવિંદ મંદિર ઇસ્કોન નંતુર મંગલુરુ તરફથી શ્રીમદ ભાગવતમની આ ચર્ચામાં પરમ પવિત્ર પતિત પાવન એવા પુરુષોત્તમ માસના વધુ એક દિવસમાં આપણે બધા સાથે મળીને આ શ્રીમદ ભાગવતમનું પારાયણ કરીશું. લેટ અસ ઓલ પ્રે ટુગેધર મંગલાચરણ.
ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सगण ललितान् श्री विशाखान्वितांश्च। हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णववृंद की जय। श्रील प्रभुपाद की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सद्गुरु देव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते जय पताका स्वामिनीति नामिने। नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाय नगर ग्राम तारिणे। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनीति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे। हरे ओम कृष्ण नमो प्रभु। भगवते वासुदेवाय। ओम नमो ओम नमो भगवते वासुदेवाय। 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 यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरह कातर आजुहाव। यं अनुपेतमपेतकृत्यं द्वैपायनो आजुहाव। प्रेति तन्मयतया तर्वोऽभिनेदु स्तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। पुत्रेति तन्मयतया विनिदु तं सर्वभूतहृदयं मानतोऽस्मि। यः स्वानुभावमखिलश्रुतिसारमेकम् अध्यात्मदीपमतितीतीर्षतां तमोऽन्धम्। यः स्वानुभावमखिलश्रुतिसारमेकम् अध्यात्मदीपमतितीर्षताम्। संसारिणां करुणयाः पुराणगुह्यं तं व्याससूनुमुपयामि गुरुं मुनीनाम्। संसारिणां करुणया पुराणगुह्यम् तं व्याससूनुमुपयामि गुरुमुनीनाम्। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्
દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયેત. દેવીં સરસ્વતીં વ્યાસં તતો જયમુદીરયેત. સુમતાં સ્વકથા કૃષ્ણ પુણ્ય શ્રવણ કીર્તન. સુમતાં કથા કિયંતસ્થો હ્યભદ્રાણી વિધુનોતિ સ્મૃત સતામ. નષ્ટપ્રાયેષ્વ ભદ્રેષુ નિત્યં ભાગવત સેવયા. ભગવતી ઉત્તમ શ્લોકે ભક્તિર્ભવતિ નૈષ્ઠિકી. ઉત્તમ શ્લોક પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળ નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ તે જ મારા તમારા આપણા સૌના જીવનનું એકમાત્ર પરમ લક્ષ્ય છે. અને તે લક્ષ્યની પ્રાપ્તિ આપણને નિત્ય શ્રીમદ ભાગવતમના સેવનથી થાય છે. અને બધું જ અભદ્ર, અકલ્યાણ, અશુભ, અજ્ઞાન જે છે સ્વાભાવિક રીતે દૂર થાય છે. આપણે આજે પ્રથમ સ્કંદના 13મા અધ્યાયનો 60મો શ્લોક એટલે કે છેલ્લો શ્લોક જે છે એની ચર્ચા કરવાની છે. 19 ચેપ્ટર છે પહેલા સ્કંદમાં, ફર્સ્ટ કેન્ટોમાં. અને આપણે જેટલો સમય લીધો 13 ચેપ્ટરમાં એનાથી અડધા કરતા ઓછા સમયમાં બાકીના ચેપ્ટર પણ કવર કરીશું. અને તમારા બધાનો ઉત્સાહ જોઈને ખૂબ આનંદ થાય છે અને તે પ્રમાણે આપણે સ્પીડ રાખીશું. આપણે જે કરીએ છીએ એ મોટે ભાગે શ્રવણમ અને કીર્તનમ. કીર્તનમ એટલે કે ગાવું અથવા બોલવું. તો આપણે શ્લોક એક વ્યક્તિ લીડ કરે, બાકી બધા ફોલો કરે છે, એ કીર્તનમમાં આવે. પછી શબ્દાર્થ, અનુવાદ, ભાવાર્થ એક વ્યક્તિ બોલે, બીજા બધા સાંભળે, તો એ જે બોલે એના માટે કીર્તનમ, જે સાંભળે એના માટે શ્રવણમમાં આવે. વધુ એક તક અથવા તો એક આયામ આપણે ઉત્પન્ન કરવો છે જે છે સ્મરણમનો. આપણે જે કંઈ પણ સાંભળી રહ્યા છીએ, ચર્ચા કરી રહ્યા છીએ, તેને સ્મરણ કરવું જોઈએ. દાખલા તરીકે અત્યારે નારદજી અને યુધિષ્ઠિરજીનો સંવાદ ચાલે છે. દિવસમાં કેટલી વાર હું એ સ્મરણ કરી શકું છું, રાઈટ? ધેટ બૂસ્ટ અવર કોન્શિયસનેસ ઇફ યુ રિમેમ્બર જસ્ટ લાઈક ધેટ. સરસ એક આદત પડી જાય ને ભાગવતમના એક ઘટનાનું સ્મરણ કરવાની, દિવસમાં 1 વાર, 2 વાર, 3 વાર. ઇટ હેલ્પ્સ. તો એને થોડું સિસ્ટમાઇઝ કરવા માટેની એક પ્રપોઝલ છે કે આપણે બધા જ્યારે આ પહેલો સ્કંદ પૂરો કરીએ, અત્યારથી અનાઉન્સ એટલા માટે કરું છું કે તમને બધાને થોડી પ્રિપરેશન થઈ જાય. ત્યારે આપણે લગભગ 2-3 સેશન એના માટે આપણે ડેડિકેટ કરશું, જેવી રીતે ડિવોટીઝનો ઉત્સાહ હોય તે પ્રમાણે, કે દરેક જે કોઈ પણ ડિવોટી શેર કરવા માંગે તે આખા સ્કંદમાંથી જે મુદ્દો તેમના હૃદયને સ્પર્શી ગયો હોય તેના વિશે વાત કરે. એમને જે સમજ અથવા તો જે ઉપદેશ, જે સાર ખૂબ મહત્વનો લાગ્યો હોય તેમના પોતાના દ્રષ્ટિકોણ પ્રમાણે તે રજૂ કરે. એમને જેમાંથી ઉત્સાહ, પ્રેરણા મળી હોય, ઇન્સ્પિરેશન મળી હોય, એન્કરેજમેન્ટ મળી હોય, તે જે લાભ છે અથવા તો જે મુદ્દા છે તેની એ લોકો ચર્ચા કરે. અને કોઈ પણ ફીડબેક હોય, પોઝિટિવ, નેગેટિવ અથવા ઇમ્પ્રુવમેન્ટ હોય, આપણું જે ફોર્મેટ છે, કન્ટેન્ટ છે, ડ્યુરેશન છે, એના વિશે પણ ચર્ચા કરે. તો એને આપણે કવર કરવાનો પ્રયત્ન કરીશું. પ્રત્યેક વ્યક્તિનું જે બોલવાનું છે તે 5 થી 7 મિનિટનું હોઈ શકે છે. એમાં કેન્ટોની આખી સમરી નથી આપવાની, સ્કંદમાં શું શું આવી ગયું ને કઈ ઘટના બની, એ બધું સમરી નથી આપવાની.
માત્ર એક અથવા મે બી બે તે ત્રણ મુદ્દા કે જે તેમના હૃદયને સ્પર્શી ગયા હોય અને એની ઉપર એમને એલોબ્રેશન એટલે કે ડેવલપ કરવાનું કે શું એ કહેવા માંગે છે. કોઈને શરમ આવતી હોય બધાની સામે બોલતા તો એ પોતાનું રેકોર્ડિંગ પણ મોકલાવી શકે, રાઈટ? અને આપણે એને પ્લે કરશું. અને કેટલાક ડિવોટી જે છે એ બહુ સરસ પ્રેઝન્ટેશન બનાવતા હોય છે, દે આર ટેકનો સેવી, તો એ પરફેક્ટલી ફાઇન છે. અને એમને 5 થી 7 મિનિટમાં સિસ્ટમેટિક રીતે પોતાનું પ્રેઝન્ટેશન, પોતાના વિચારો તે રજૂ કરી શકે છે. અને આ બહુ જ સરસ આપણા બધા માટે તક રહેશે કે તમે બધા તમારામાંના ઘણા બધા આપણે જે ચર્ચા થાય છે એની નોટ્સ બનાવે છે. આઈ એમ સો હેપી, they are sharing with me and I am surprised કે how detailed they are sharing. અદ્ભુત. તો તમે તમારી જે નોટ્સ છે એમાંથી પણ પોઈન્ટને રિફ્લેક્ટ કરી શકો છો. અને આ આપણા બધા માટે સ્મરણમની એક અદ્ભુત તક રહેશે. આપણી પાસે થોડોક સમય છે, મે બી couple of or few months to discuss on it. પરંતુ અત્યારથી તમે તૈયારી કરી શકો છો અને અમરીશ પ્રભુને નામ આપી શકો છો. તો વી કેન પ્લાન લાઈક દેટ ઇફ રિક્વાયર્ડ અ સેપરેટ સેશન ઓર આપણા જ સેશનમાં મે બી 2-3 સેશન્સ, રાઈટ? તમે પોતે અનુભવ કરશો, જે લોકો લેવલ 3 કર્યું છે, જે અર્સ્ટવાઇલ લેવલ 3, અત્યારે તો લેવલ 4માં પ્રેઝન્ટેશન્સ આવે છે, તો એમાં તમને ખ્યાલ હશે તમે જ્યારે બનાવવા બેસો છો ને કંઈક, ત્યારે એટલો એ મુદ્દો તમારા હૃદયની અંદર જતો રહેશે ને કે એવું લાગે કે કદાચ લાકડામાં જઈશું ત્યાં સુધી યાદ રહેશે ને એની બિયોન્ડ પણ યાદ રહેશે. અને કંઈક બનાવવું, કંઈક ક્રિએટ કરવું, ઇવન જે કોઈ પણ પ્રીચર ટીચર છે એમને પણ ખ્યાલ છે, વેન યુ મેક સમ પ્રેઝન્ટેશન that information goes deep into the heart. કંઈક ક્રિએશન, ભગવાને ક્રિએટિવિટીની શક્તિ આપી છે, તેનો ઉપયોગ કરવાથી આપણે એને વધારે આત્મસાત કરી શકીએ છીએ. સો રિયલી ઇટ્સ અ વેરી ગુડ ફોર્મેટ કે આપણે બધા જે છે એ શેર કરીએ. અને એટલે તમને બધાને વિનંતી છે, પ્લીઝ ટેક ઇટ ફોરવર્ડ. અને જે કોઈ પણ એક મિનિમમ એક, ઓર ઇફ યુ વોન્ટ ટુ ડ્રો 2 to 3 પોઈન્ટ્સ, દેટ ઇઝ ઓલ્સો ફાઇન. અને સ્મરણમથી આપણને આત્મસાત થાય છે તે ઘટના, તે ઉપદેશ, અને આપણે આપણા જીવનમાં વણી શકીએ છીએ. અધરવાઇઝ ઇટ્સ ડિફિકલ્ટ. આપણા સ્વાભાવિક આપણી કલિયુગમાં શું છે? મંદાસુ મંદ મતયો, મંદ ભાગ્યા. મંદ મતયો એટલે આપણી ઇન્ટેલિજન્સ ઓછી છે. ઇન્ટેલિજન્સનો મેઇન પાર્ટ શું છે? મેમરી, રાઈટ? સ્મૃતિ. સ્મૃતિ નાશાત બુદ્ધિ નાશો. બુદ્ધિ એટલે ઇન્ટેલિજન્સ ને સ્મૃતિ એટલે મેમરી, રાઈટ? તો મેજર પાર્ટ ઓફ ઇન્ટેલિજન્સ ઇઝ મેમરી. સો આપણી મેમરી ઓછી છે કળિયુગમાં. પહેલા તો શું કે લાખો શ્લોકો એકવાર સાંભળીને યાદ રાખી લેતા હતા. ભાગવતમ વોઝ ટ્રાન્સફર્ડ લાઈક ધેટ. સો જ્યારે આપણે બનાવશું પ્રેઝન્ટેશન, કે ઘણા લોકોને એકદમ ન ફાવે ને બનાવે તો પરફેક્ટલી ફાઇન, દેટ ઇઝ ગ્રેટ. અધરવાઇઝ લખીને પણ સરસ ફોટો પાડીને પ્રેઝન્ટેશન બનાવતા હોય છે. સો વિલ શેર ઇટ. ઓકે, હરે કૃષ્ણ. યસ, કીર્તિકુમાર પ્રભુ આજના જપા વોરિયર્સના નામ લેશો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. અનિતાબેન ગોહિલ માતાજી, હીર પટેલ માતાજી, પૂનમ મંડલ માતાજી, નિર્મલા બારોટ માતાજી, અંકિત અધ્યારુ પ્રભુજી, હિરલ પાઠક માતાજી, જયેન્દ્ર પંચાલ પ્રભુજી, ડોક્ટર જિગ્નેશ કોશિયા પ્રભુજી, જયશ્રી પટેલ માતાજી, સુરેશભાઈ પ્રભુજી, ભૂપત મોરવાડિયા પ્રભુજી, જયેશ ડોડિયા પ્રભુજી, બિન્ની પાસવાલા માતાજી, આશીષ ઠક્કર પ્રભુજી, વિક્રમ પ્રજાપતિ પ્રભુજી, વિનીતા પટેલ માતાજી, ડોક્ટર પ્રકાશ પ્રભુજી, ધ્રુતિ પટેલ માતાજી, ચંદુભાઈ પટેલ પ્રભુજી, લક્ષ્મીબેન પટેલ માતાજી, સંજય માઘોલિયા પ્રભુજી, ડોક્ટર કૃપાલી લાડવા માતાજી, દર્શના રાજગોર માતાજી, સ્વભક્તિ શ્રીયા દેવી દાસી માતાજી, બાપુ શ્રી અમરસિંહજી પ્રભુજી, સોહિની માતાજી, મીમાસા પાઠક માતાજી, અંબરીશ પટેલ પ્રભુજી, કોમલ નિમાવત માતાજી, હેમા માતાજી, મીરા દુબે માતાજી, કલ્પના પટેલ માતાજી, બેનાબેન માતાજી અને તેમની સાથે માતાજી, ચિરાગ પાઠક પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, સ્વેની પટેલ માતાજી, નેહલ પંચાલ માતાજી, સુરક્ષાબેન પટેલ માતાજી, કૌશિકા માતાજી, મુકેશ પ્રભુજી, જય કિશોરી દેવી દાસી માતાજી, ગીતા સથવારા માતાજી, નિકેતા મોદી માતાજી, ડોક્ટર હેતલ મિસ્ત્રી માતાજી, શરદ વ્યાસ પ્રભુજી, વિલાસ વિસ્પોતે પ્રભુજી, અર્પિતા સોલંકી માતાજી, સ્વાતિ માતાજી, વિરુભા વાઘેલા પ્રભુજી, સ્વાતિ વ્યાસ માતાજી, ગુરુનાથ પ્રભુજી અને નૈનેશ પ્રભુજી. ટોટલ 54 છે પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ તમારી સેવા માટે. અને બધા જ જપા વોરિયર્સને ખૂબ ખૂબ અભિવાદન છે.
કે મહાસેલ જે ચાલી રહ્યો છે પુરુષોત્તમ માસનો તેનો પૂરેપૂરો લાભ ઉઠાવવા માટે અને આ ખૂબ સફળ કરવા માટે અને આ વારો સફળ કરવા માટે. ચાલો, શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 13મો અધ્યાય શ્લોક નંબર 60. ઇત્યુવક્ત્વાથારુહત સ્વર્ગમ નારદઃ સહ તુમ્બુરુઃ યુધિષ્ઠિરો વચસ્તસ્ય હૃદિ કૃત્વા જહાચ્યુચઃ ઇત્યુક્ત્વાથારુહત સ્વર્ગમ નારદઃ સહ તુમ્બુરુઃ યુધિષ્ઠિરો વચસ્તસ્ય હૃદિ કૃત્વા જહાચ્યુચઃ ઇત્યુક્ત્વાથારુહત સ્વર્ગમ નારદઃ સહ તુમ્બુરુઃ યુધિષ્ઠિરો વચસ્તસ્ય હૃદિ કૃત્વા જહાચ્યુચઃ બ્રેક ક્યાં કરવાનું છે મહત્વનું છે. ઇત્યુક્ત્વાથા, થા ઉપર બ્રેક કરવાનું છે. ઇત્યુક્ત્વાથારુહત સ્વર્ગમ અને ધેન લાસ્ટ વર્ડમાં પણ કૃત્વા જહાચુ ચ અડધો છે ને છ ને જોડેલા છુચઃ, રાઈટ? યસ પ્રભુજી. ઇત્યુક્ત્વાથારુહત સ્વર્ગમ નારદ સહ તુમ્બુરુઃ યુધિષ્ઠિરો વચસ્તસ્ય હૃદિ કૃત્વા જહાચ્યુચઃ ઇત્યુક્ત્વાથારુહત સ્વર્ગમ નારદઃ સહ તુમ્બુરુઃ યુધિષ્ઠિરો વચસ્તસ્ય હૃદિ કૃત્વા જહાચ્યુચઃ ઇત્યુક્ત્વાથારુહત સ્વર્ગમ નારદઃ સહ તુમ્બુરુઃ
युधिष्ठिरो वचस्तस्य युधिष्ठिरो वचस्तस्य हृदि कृत्वा जहाचुचः हृदि इत्युक्त्वा थारुहत् स्वर्गम् सुवर्गम् नारदः नारदः गुरुः युधिष्ठिरो वचस्तस्य युधिष्ठिरो कृत्वा इत्युक्त्वा थारुहत् स्वर्गम् नारदः सह तुम्बुरुः नारदा युधिष्ठिरो वचस्तस्य युधिष्ठिरो वचस्तस्य हृदि कृत्वा जहात्युचः कृत्वा जाचुचः इत्युक्त्वा थारुता स्वर्गम् इत्युक्त्वा थारुरा स्वर्गम् नारदः सह तम्बुरुः नारदा स तुम्बुरुः युधिष्ठिरो वचस्तस्य युधिष्ठिरो वचस्तस्य हृदि कृत्वा जहात्कुचः हृदि कृत्वा जाचुचः इत्युक्त्वा थारुः स्वर्गम् इत्युक्त्वा थारुहातं नारदः स तुम्बुरुः नारदा स तुम्बुरुः युधिष्ठिरो वचस्तस्य युधिष्ठिरो वचस्तस्य हृदि कृत्वा जहात्युचः कृत्वा जाचुचः इत्युक्त्वा थारुहत् स्वर्ग इत्युक्त्वा थारुहत् स्वर्गम् नारदः सह तुम्बुरुः नारदा सह तुम्बुरुः युधिष्ठिरो वचस्तस्य युधिष्ठिरो वचस्तस्य इति कृत्वा जहात्युचः हृदि कृत्वा जाचुचः इत्युक्त्वा थारुहत् स्वर्गम् इत्युक्त्वा थारुहत् स्वर्गम् नारदः सह तं तुम्बुरुः नारदा स तुम्बुरुः युधिष्ठिरो वचस्तस्य युधिष्ठिरो वचस्तस्य
अधिकृत्वा जहाचुचः हृदि कृत्वा जहाचुचः इति युक्त्वा थारुहत्स्वर्गम् इति युक्त्वा थारुहत्स्वर्गम् नारदः सह तम्बुरुः नारदः स तुम्बुरुः युधिष्ठिरो वचस्तस्य युधिष्ठिरो वचस्तस्य हृदि कृत्वा जहाचुचः हृदि कृत्वा जहाचुचः इति युक्त्वा थारुह स्वर्गम् नारदः सह तुम्बुरुः नारदः स तुम्बुरुः युधिष्ठिरो वचस्तस्य युधिष्ठिरो वचस्तस्य इति कृत्वा जहाचुचः इत्युक्त्वा नारदः सह तुम्बुरुः युधिष्ठिरो वचस्तस्य युधिष्ठिरो हृदि कृत्वा जहाचुचः इत्युक्त्वा थारुहत्स्वर्गम् नारदः सह तुम्बुरुः नारदः सह तुम्बुरुः युधिष्ठिरो वचस्तस्य युधिष्ठिरो वचस्तस्य हृदि कृत्वा जहाचुचः हृदि कृत्वा जहाचुचः इत्युक्त्वा स्वर्गम् इत्युक्त्वा थारुहत्स्वर्गम् नारदः सह तुम्बुरुः नारदः स तुम्बुरुः युधिष्ठिरो वचस्तस्य युधिष्ठिरो वचस्तस्य हृदि कृत्वा जहाचुचः इत्युक्त्वा तारुहत् स्वर्गम् इत्युक्त्वा थारुहत्स्वर्गम् नारदः सह तुम्बुरुः नारदः तुम्बुरुः युधिष्ठिरो वचस्तस्य
युधिष्ठिरो हृदि कृत्वा जहाचुचः इत्युक्त्वाथ बृहत् स्वर्गम् नारदः सह तुम्बुरु युधिष्ठिरो वचस्तस्य हृदि कृत्वा जहाचुचः इत्युक्त्वा तरोत स्वर्ग नारदः सह तुम्बुरु युधिष्ठिरो वचस्तस्य कृत्वा जहाचुच नारद सह तुम्बुरु युधिष्ठिरो वचस्तस्य हृदि कृत्वा जहाचुच नारदः सह तुम्बुरुः युधिष्ठिरो वचस्तस्य स्वीकृत्वा जहाचुः इत्युक्त्वाथारुहत् स्वर्गम् नारदः सह तुम्बुरुः युधिष्ठिरो वचस्तस्य हृदि जहाचुचः इति उक्त्वा अथ आरुहत् स्वर्गम् नारदः सह तुम्बुरुः
वचस्तस्य युधिष्ठिरो वचस्तस्य रदि कृत्वा जहाच्युचः शुचः શબ્દાર્થ લેશું આપણે. સ્વર્ગમ इत्युक्त्वा तारुवर्गम् નારદઃ સહ તુંબુરુઃ યુધિષ્ઠિરો વચસ્તસ્ય युधिष्ठिरो वचस्तस्य યુધિ કૃત્વા જહાચ્યુચઃ युधि कृत्वा जाचुचः શબ્દાર્થ લેશું. ઇતિ આ પ્રમાણે, इति आ प्रमाणे ઉક્ત્વા સંબોધન કરીને, કરીને અથ ત્યાર પછી, ત્યાર પછી આરુહત આરોહણ કર્યું, સીધાવ્યા, આરોહણ કર્યું, સીધાવ્યા, સ્વર્ગમ બાહ્ય અવકાશમાં, બાહ્ય અવકાશમાં, નારદઃ મહર્ષિ નારદ, મહર્ષિ નારદ સહિત તંબુરુઃ તંબુરો. આપણે શ્લોક પણ બોલાવતા હતા ને ત્યારે કોઈક ડિવોટી તંબુરુ બુ નથી તંબુરુ એમ બોલાવતા હતા, તુંબુરુ ના બદલે. એકચ્યુઅલી આગળ પણ સહ તુંબુરુ નારદ તુંબુરુ આગળ આવી ગયું છે, સંસ્કૃતમાં તુંબુરુ કે છે. ઓકે. યુધિષ્ઠિર મહારાજ યુધિષ્ઠિર, યુધિષ્ઠિર મહારાજ યુધિષ્ઠિર, વચઃ ઉપદેશ, ઉપદેશ, તસ્ય તેમનો, હૃદિ કૃત્વા હૃદયમાં ધારણ કરીને, વિધિ કૃત્વા હૃદયમાં ધારણ કરીને, અજહાત ત્યજી દીધો, અજહાતા શુચ બધો શોક. બધો શોક. Translation by His Divine Grace, Abhay Charanarvind, A.C. ભક્તિવેદાંત સ્વામી શિલા પ્રભુપાદ કી જય. આવી રીતે બોલીને મહર્ષિ નારદ તેમની વીણા સાથે બાહ્યાવકાશમાં સીધાવ્યા. યુધિષ્ઠિરે તેમના ઉપદેશને હૃદયમાં ધારણ કર્યો અને તેથી બધા શોકથી મુક્ત બની શક્યા. યસ, બિનિતા પટેલ માતાજી વાંચો. હરે કૃષ્ણ પ્રભુજી. ભાવાર્થ બાય શિલા પ્રભુપાદની જય. ભગવાનની કૃપાથી દિવ્ય શરીરધારી એવા શ્રી નારદજી શાશ્વત અવકાશયાત્રી છે. તેઓ ભૌતિક અને દિવ્ય જગતના આકાશમાં બે રોકટોક ભ્રમણ કરી શકે છે અને નિસીમ અવકાશમાં આવેલા કોઈ પણ ગ્રહ ઉપર પલક માત્રમાં પહોંચી શકે છે. દાસીપુત્ર તરીકેના તેમના પૂર્વજીવનની આપણે ચર્ચા કરી ચૂક્યા છીએ. શુદ્ધ ભક્તોના સંગને લીધે તેઓ શાશ્વત અવકાશયાત્રી બનવા જેટલા ઉન્નત થયા હતા અને તેથી તેઓ ગમે ત્યાં જવાને મુક્ત હતા. તેથી મનુષ્યએ નારદ મુનિના પગલે ચાલવાનો પ્રયાસ કરવો જોઈએ અને યાંત્રિક સાધનોથી અન્ય ગ્રહો પર પહોંચવાના વ્યર્થ પ્રયત્નો ન કરવા જોઈએ. મહારાજ યુધિષ્ઠિર એક ધાર્મિક રાજા હતા અને તેથી નારદ મુનિના તેમને અવારનવાર દર્શન થતા હતા. જે કોઈને નારદ મુનિના દર્શન કરવા હોય તેમણે ધાર્મિક થવું જોઈએ અને નારદ મુનિના પગલે ચાલવું જોઈએ. આમ શ્રીમદ ભાગવતમના પ્રથમ સ્કંદના ધૃતરાષ્ટ્રનું ગૃહત્યાગ નામના 13મા અધ્યાય પરના ભક્તિ વેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ધન્યવાદ માતાજી. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુર ઉન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણપૃષ્ઠાય ભૂતલે શ્રીમતે જય પતાકા સ્વામિનીતિ નામ્ની
नमो आचार्य पादाय निताय कृपा प्रदायिने गौर कथा धामदाय नगर ग्राम तारिणे नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने नमस्ते सारस्वती देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे श्रीला प्रभुपाद की जय। भगवाननी कृपाथी दिव्य शरीरधारी प्रभुपाद स्टार्ट्स लाइक दैट। हाँ, सो આપણને બધાને પણ આવું દિવ્ય શરીર આપવા માટે ભગવાન લાલાયિત છે, કારણ કે એ આપણી ઓરિજિનલ પોઝિશન છે, આપણું ઓરિજિનલ સ્વરૂપ તે છે. નશ્વર ક્ષણભંગુર પંચમહાભૂતોનું બનેલું આ જે શરીર છે એ આપણી ઓરિજિનલ પોઝિશન છે નહીં. ધીસ ઇઝ નોટ અવર ઓરિજિનલ પોઝિશન. કૃષ્ણા ઇઝ મોર ધેન ઈગર. એમ કહેવાય કે એ દુઃખી છે કે એમના બાળકો જે છે તે ભૌતિક શરીરમાં પરેશાન થઈ રહ્યા છે. વી આર નોટ સપોઝ ટુ. દિવ્ય શરીરની ઘણી બધી લાક્ષણિકતાઓ છે. કઈ કઈ લાક્ષણિકતાઓ છે આપણે ભગવદ્ ગીતામાં પણ સ્ટડી કરીએ છીએ. વોટ ઇઝ ધ ડિફરન્સ બિટવીન સ્પિરિચ્યુઅલ બોડી એન્ડ મટીરિયલ બોડી? 3 ગુણોથી પર હોય છે. 3 ગુણોથી પર હોય છે, નંબર 1. પછી પ્રભુના જે દિવ્ય છે મૃત્યુ હોતું નથી. શાશ્વત હોય છે. ભગવાન જેવું ભૌતિક શરીર નાશવંત આધ્યાત્મિક શરીર હોય છે. દિવ્ય ઇન્દ્રિય હોય છે, કોઈ પણ ઇન્દ્રિયથી કોઈ પણ કાર્ય થઈ શકે છે. યસ, ઘણા બધા પોઈન્ટ આવી ગયા, બહુ સરસ. એક તો ભૌતિક શરીર નાશવંત છે, આધ્યાત્મિક શરીર અર્થાત દિવ્ય શરીર નાશવંત નથી, નાશ નથી થતો, અમર જેને કહેવાય ને એવું છે. બીજી વાત કે આપણી એક ઇન્દ્રિયથી એક કાર્ય થઈ શકે, તેમાં આંખોથી સૂંઘી શકાય છે અને કાનથી જોઈ શકાય છે. અરે આ બધું ગોળ ગોળ શું વાતો કરો છો. એનીવે તમે સ્ટડી કરો જ્યારે ભગવદ્ ગીતા આપણે લેવલ 1 થી જ લઈએ છીએ, તેમાં આ બધા જ મુદ્દા ઇવન લેવલ 2 માં પણ વધારે વિશદ રીતે છણાવટ કરીને વાત કરવામાં આવે છે. ત્રીજી વાત કે દિવ્ય શરીર જે હોય છે એ ભૌતિક શરીરની જેમ રૂપાંતર નથી થતું. ભૌતિક શરીરમાં તો કેવું કે જન્મે ત્યારે બાળક નાનું 3 કિલોનું હોય, પછી ધીમે ધીમે મોટું થાય અને પછી ધીમે ધીમે પાછો ક્ષય થાય. એટલે 6 રૂપાંતરો આવે છે. કયા 6 રૂપાંતર આવે છે ભૌતિક શરીરમાં? જન્મવું, વિકાસ, ટકી રહેવું, હા, પછી કરવા, ક્ષીણ થવું અને મૃત્યુ પામવું અને નાશ થવું. બરાબર. આ રીતે આ 6 રૂપાંતર થાય છે. જ્યારે આધ્યાત્મિક જગતમાં કેવું હોય છે? આધ્યાત્મિક રૂપ જે છે દિવ્ય શરીર હંમેશા તરુણ, એકદમ ફ્રેશ. જેવી રીતે કૃષ્ણજીને કહે છે ને કે મહાભારતના યુદ્ધમાં 100 વર્ષ કરતા વધારે આયુષ્ય હતું, પણ તો પણ 16 વર્ષના તરુણ જેવા, એકદમ મતલબ વી કાન્ટ ઇમેજિન. હે ને? પ્રભુપાદ આપણને શું જે દ્રષ્ટિ આપવા માંગે છે કે આપણું જે ભવિષ્ય છે ખૂબ ઉજ્જવળ છે. વી શુડ લુક ફોરવર્ડ ટુ ધેટ બોડી. હંમેશા જેને કહેવાય ને કે સદા યુવાન નવનીત દેહ, દિવ્ય શરીર એવો છે, ઓલવેઝ ફ્રેશ, ઓલવેઝ. અચ્છા, બીજો એક મુદ્દો એનો, આપણે ભૌતિક શરીરમાં આપણે એને ટકાવવા માટે આહાર લેવો પડે છે. એને ભૂખ લાગે, તરસ લાગે, આ બધા ડિસીઝ છે. પ્રભુપાદ એવું કહે છે, ધીઝ આર ધ ડિસીઝ. હા, કેમ 6 કલાક થાય, 8 કલાક થાય, ઘણા લોકોને 2-3 કલાક થાય તો પણ અરે ભૂખ લાગી, કંઈ ખાવા જોઈશે. હે ને? આપણે ડિપેન્ડન્ટ છીએ ને, આપણને લાગે પણ આપણી પરવસ્થા આપણે કલ્પના નથી કરી શકતા. આધ્યાત્મિક શરીરમાં નો હંગર. હા, બધા જ પ્રકારના જેને કહેવાય ને કે જાત જાતના ફ્રૂટ, દિવ્ય ફ્રૂટ ને બધું ઘણું બધું છે જે દિવ્ય જીવો છે ભગવાનને ધરાવે છે અને પછી પ્રસાદ તરીકે ગ્રહણ કરે છે, પણ ભૂખના કારણે નહીં. નોટ બાય કમ્પલ્શન. ધેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. નોટ બાય કમ્પલ્શન. વી આર ડુઈંગ એવરીથિંગ બાય કમ્પલ્શન. એક્સકર્શન, આપણે દિવસમાં કેટલી વાર આપણે વોશરૂમ જવું પડે, રાઈટ? પ્રભુપાદ તો એક બહુ સરસ ઉદાહરણ છે. એક ભાઈ આવ્યા, બહુ જ જેને કહેવાય ને કે પોતાની જાતને તત્વ વિચારક, ફિલોસોફર ગણતા હતા. તો પ્રભુપાદની સાથે આવીને એકદમ બહેસ કરવા મળ્યા કે તમે કહો છો કૃષ્ણ છે, ભગવાન છે, અને કોઈ ભગવાન નથી. હું કહું છું બતાવો, ચાલો ક્યાં છે બતાવો. તો ઘણું બધું 1-1.5 કલાક ચર્ચા કરી. પ્રભુપાદ કે કોણ છે ભગવાન? કે હું ભગવાન છું, બોલો.
તમે પૂરું પ્રૂવ કરો કે હું ભગવાન નથી. કે પાછી થોડી ચર્ચા ચાલી, હે પછી થોડી એટલે ઓલમોસ્ટ 2 કલાક જેવો સમય નીકળી ગયો. તો પેલા ભાઈ કે હવે હું વોશરૂમ જઉં છું. પ્રભુપાદે ઈશારો કર્યો એમના શિષ્યને, વોશરૂમ બંધ કરી દીધું, ત્યાં આગળ લોક લગાવી દીધું. આપણે વાત થઈ પહેલા પણ. હા, અરે કે મારે જવું છે. કે ના ના બેસો, કે થોડી વાર હજી બેસો. પાછી થોડી 15 મિનિટ, અરે હવે મારે જવું જ છે. કે હા, કે નહીં ચાલે. કે ના, તમે કહેતા તને ભગવાન છો. કે કેનું કમ્પલ્સન છે? ભગવાન હોય તો શેનું કમ્પલ્સન તમારે? હા, સો ધેટ મીન્સ કે આ ભૌતિક શરીરમાં આપણને ફરજિયાત કરવું પડે એવા કેટલા બધા કાર્યો છે, રાઈટ? નિંદ્રા ના લે તો માણસ ગાંડો થઈ જાય, ઘણા બધા ડિસીઝ થઈ જાય. હે, તો વાય કમ્પલસરી લેવી પડે છે? આધ્યાત્મિક જગતમાં એવું નથી. આધ્યાત્મિક જગત અને દિવ્ય દેહ જેની પણ પાસે છે, એ જે કંઈ પણ કરે છે માત્ર ને માત્ર ફોર ધ પ્લેઝર ઓફ ધ લોર્ડ, કૃષ્ણને ખુશ કરવા માટે. હે, હી ડઝન્ટ રિક્વાયર ટુ સ્લીપ. એટલે આધ્યાત્મિક શરીરમાં આ પણ એક ફાયદો છે. આહાર, નિંદ્રા, સ્વરક્ષણ, મૈથુન નોટ રિક્વાયર્ડ. એટલો પોતે જ પ્રફુલ્લિત આનંદિત હોય ભગવાનની સેવામાં જીવ, એને બીજી કોઈ ક્ષુલ્લક આનંદની જરૂર જ નથી. હી ડઝન્ટ રિક્વાયર ધેટ. સ્વરક્ષણની કોઈ જરૂર નથી, કારણ કે ફુલ્લી પ્રોટેક્ટેડ છે. એના શરીરને અછેદ્યો, અહેમદ, દાહ્યો, અક્લેદ્યો, રાઈટ, જે આપણું ઓરિજિનલ સ્વરૂપ છે એવું છે, જેને કોઈ શસ્ત્ર છેદી ના શકે, જેને અગ્નિ સળગાવી ના શકે, પાણી ભીજવી ના શકે, એટલું સરસ સ્વરૂપ છે. ઇનફેક્ટ જ્યારે આપણે આગળ જાશું ભાગવતમમાં, ત્યારે 4 સનત કુમારો વૈકુંઠમાં પ્રવેશ કરે છે અને એ જુએ છે વૈકુંઠવાસીઓને. એકદમ આપણને વર્ણન આવશે સુખદેવ ગોસ્વામીના શબ્દોમાં, ખૂબ અદ્ભુત વર્ણન છે. એટલે પ્રભુપાદ આપણને જેને કહે ને કે ઇન્વાઇટ કરે છે, આપણને આમંત્રણ આપે છે કે આપણે બધાએ નારદ મુનિના પગલે ચાલવાનો પ્રયાસ કરવો જોઈએ. ધીસ સ્ટેટમેન્ટ ઇઝ ડુ. જેવી રીતે આપણે ચર્ચા થાય છે ને, ભાગવતમ વાંચતા હોઈએ અંડરલાઈન કરવાની, તો ડુ મીન્સ આદેશ છે, ઓર્ડર છે. આપણે કોના પગલે ચાલવું જોઈએ? તો કે નારદ મુનિના પગલે. વાય? કારણ કે એ સફળ થયા. દાખલા તરીકે આપણે 10th સ્ટાન્ડર્ડમાં હોઈએ, 12th સ્ટાન્ડર્ડમાં હોઈએ, અથવા કોલેજના ફાઇનલ યરમાં કેમાં હોઈએ, આપણે જોઈએ ને કે લાસ્ટ યરમાં કોને ટોપ કર્યું હતું, એની નોટ્સ લઈ આવો. બધા એની નોટ્સ માટે ફરતા હોય. એની નોટ્સ મળી જશે ને તો કે આપણે વધારે સારા માર્ક લાવી શકશું, રાઈટ? એવી જ રીતે નારદજી જે છે એમની નોટ્સ આપણે લેવી જોઈએ. આપણે સ્પિરિચ્યુઅલ કોલેજમાં છીએ ને, સ્પિરિચ્યુઅલ કોલેજમાં આપણે સક્સેસફુલી જેને કહેવાય કે ટોપ કરવું છે ને, તો આપણે શું કરવું જોઈએ? લાસ્ટ ટોપર છે એની નોટ્સ લેવી જોઈએ. લાસ્ટ ટોપર કોણ છે? પ્રભુપાદ કહે છે નારદજી. અને એમને કેવી સરસ જોબ મળી છે. મોટે ભાગે જોબ કે બિઝનેસ સ્ટાર્ટઅપ જેને પણ કર્યું હોય, તો કેટલું સરસ છે. ધેર ઇઝ નો હોલ્ડ. અહીંયા આગળથી આપણે આધ્યાત્મિક શરીરના એની બીજા ઘણા બધા ફાયદા છે. આપણે વી કેન ડિસ્કસ એટ લેન્થ, મે બી સેવરલ અવર્સ. પરંતુ ફર્ધર ટુ અનધર પોઈન્ટ જે પ્રભુપાદ કહે છે કે અવકાશમાં જવું હોય તો લોકોને તો બહુ તકલીફ પડે ને. પેલો એનો જે યુનિફોર્મ બનાવે, તમે જુઓ છો બહારનું પ્રેશર જે છે 0 પ્રેશર હોય, વેક્યુમમાં પ્રેશર 0 હોય ને, અવકાશમાં તો વેક્યુમ છે. તો ત્યાં એ 0 પ્રેશરના કારણે શરીર ફાટી જાય એકચ્યુઅલી અંદરના પ્રેશરથી. એને કન્ટેન કરવાનું, રાઈટ? ઓક્સિજન જોઈએ સતત, તો ઓક્સિજનની વ્યવસ્થા કરવાની. કાર્બન ડાયોક્સાઇડ સતત બહાર જવો જોઈએ, એની વ્યવસ્થા કરવાની. પછી માનવ શરીરને તો પાણી ને ખોરાક પણ જોઈએ, એની વ્યવસ્થા કરવાની. પછી એની પ્રેક્ટિસ કરવાની. કેટલું બધું તકલીફ છે. ઇવન લોકો, ઘણા બધા લોકો તો વ્હીકલમાં જતા હોય તો પણ ઉલટી થઈ જાય છે, રાઈટ? ઇવન ફ્લાઇટમાં ઘણા બધા લોકો જઈ નથી શકતા. સો રીઝન શું છે? રીઝન છે કે ઇટ ઇઝ નોટ અ નેચરલ પોઝિશન ફોર અ હ્યુમન બોડી. અને માનવ શરીર માટેની એ સ્વાભાવિક પરિસ્થિતિ નથી. પરંતુ દિવ્ય શરીર તો ભૌતિક અને દિવ્ય જગતમાં 2 રોકટોક ભ્રમણ કરી શકે છે. અને ભૌતિક જગત એટલે શું? આ પૃથ્વી. ભૌતિક જગત એટલે શું? શું આવે પૃથ્વી સિવાય એમાં? 14 લોકો સુધી, એટલે મીન્સ 14 લોકો સુધી. ગોલોક સિવાય સુધી. ગોલોક સિવાય નહીં આવે. ગોલોક નહીં આવે, સત્યલોક સુધી જ આવે, રાઈટ? સત્યલોક સુધી જ આવે. અને બધાને એટલે જ ખાસ લેવલ 1 વારે વારે કરવું જોઈએ. મે બી 50 ટાઈમ્સ, 100 ટાઈમ્સ, મે બી મોર દેન ધેટ. પ્રભુ કહે છે 1000મી બેચ એનાઉન્સ કરવાની છે. ઇટ ઇઝ રિક્વાયર્ડ. આપણે પેલો ગોલોકા ચાર્ટ અનેક વાર જોઈએ, આપણને આપણી દિવ્ય સ્થિતિનો અનુભવ થાય. અરે હું ક્યાં છું? તો જેલમાં છું, મારે તો જવાનું છે મારા પિતાના ઘરે, અને લાઈક ધેટ. તો 14 ભુવનો છે, એ બધું જ જે છે ભૌતિક જગત છે. આપણે તો હજી અહીંયા આગળથી પેલું મૂન મિશન ચાલે છે. અત્યાર સુધી કેટલા બધા મૂન મિશન ગયા, કેટલા બધા મંગલ મિશન. ઇનફેક્ટ 9 જેટલા તો એવા મિશન કર્યા છે કે બીજા ગ્રહોની ફરતે ચક્કર લગાવવા, ગુરુની ફરતે ચક્કર લગાવવા એક મિશન હતું, શનિની ફરતે ચક્કર લગાવવા એક મિશન હતું,
પછી યુરેનસ અને નેપચ્યુનની ફરતે જ લગાવવા માટે એક આખું મિશન કર્યું હતું. જાત જાતના મિશનો કર્યા છે. અને ચંદ્રમાં તો ચંદ્ર બિંગ એ સેટેલાઇટ ને પૃથ્વીનો ઉપગ્રહ છે, એટલે એનામાં તો અગણિત મિશન ચાલ્યા જ કરે છે. કેટલો બધો ખર્ચો, કેટલું બધું માનવ બળ એમાં વપરાય. અને તેના કરતાં પણ વધારે ઇમ્પોર્ટન્ટ લોકોનો સમય. સૌથી વધારે કિંમતી શું છે? આપણો સમય કિંમતી છે. ધેટ ટાઈમ ગોઝ ઇન ટુ ધેટ, રાઈટ. એવું નહીં કે ખાલી પેલા નાસાના કે ઈસરોના વૈજ્ઞાનિકોનો જ સમય જાય છે. there is lot of time being invested by the people who are a common mass, જેને પોતાના સૌથી મોટા ભંડોળની ખબર નથી. મારું સૌથી મોટું ભંડોળ શું છે? મારો સમય છે. that I don't know, right? so આ બધા મિશન્સમાં શું થાય છે? there is a પ્રભુપાદ કહે છે કે there is a undue investment of time, energy and effort. undue investment એટલે કે જે ખરેખર આપણને લાભકારી નથી એટલું બધું. ત્યાં આગળ જવું એટલે પલકમાં, જેવો નારદજી આમ જેને કહેવાય ને કે પેલું પ્રગટ થયા અને અલોપ થયા ફટાક દઈને, જેવું લાગ્યું કે મારો ઉપદેશ પૂરો થઈ ગયો, યુધિષ્ઠિરે ગ્રહણ કરી લીધો છે. ગુરુ જે છે, ગુરુને એ પણ ખબર પડે છે કે આ કેટલો સોંસરો ઉતરી ગયો, રાઈટ. અને ધેન હી ડિસાઇડ્સ કે નાઉ ઇટ્સ અ ટાઈમ ટુ ગો, નોટ મોર એની મોર ટાઈમ હી સ્ટેઝ ધેર. જેવું કૃષ્ણજીને ખબર પડે છે કે મારો રોલ પૂરો થયો, એ દ્વારિકા જવા રવાના થાય છે, રાઈટ. ઇવન યુધિષ્ઠિર મહારાજને પહેલા સંતાપ થયો હતો ત્યારે કૃષ્ણજી કહે છે અને પછી તરત રિયલાઇઝ કરે છે કે નથી એમને અંદર ઉતર્યું. તુરંત હી ઇઝ અરેન્જિંગ ફોર ભીષ્મ પિતામહ, ચાલો ભીષ્મ પિતાને મળવા જઈએ. એટલે ગુરુ પણ એટલા પારદર્શી હોય છે. હી રિયલાઇઝ. શિષ્ય પણ એબ્સોર્બ કરવા માટે એટલા જેવા પેલા નથી. આપણે એક પેલું નાના હતા તો એક એ આવતું હતું, એને આપણે પાણીમાં પલાળીએ તો બધું પાણી શોષી લે. શું કહેવાય એને? સ્પંજ. તો ડ્રાય સ્પંજ જેવા હોય. શિષ્યનું હૃદય કેવું હોય? એક કોરું સ્પંજ હોય એના જેવું. એમાં પાણીનું બુંદ તો શું, આમ ગુરુ જે બોલે એટલે બધું જ ઉતરી જાય. સો યુધિષ્ઠિર મહારાજ જે છે એ પરફેક્ટ ભક્ત હતા, જેને કહેવાય ને કે શુદ્ધ ભક્ત. તુરંત સમજી જાય કે કૃષ્ણએ અમને મારી પાસે મોકલ્યા છે. ઘણી વાર આપણને રિયલાઇઝ નથી થતું આપણી લાઈફમાં કે આ મેસેજ મારા માટે છે. આપણે આમ તેમ ફરતા રહીએ છીએ, પછી રિયલાઇઝ થાય, ઓ કૃષ્ણ હેઝ ઓલરેડી સેન્ટ મી એન ઇન્ડિકેશન કે નોટ ધીસ ઇઝ યોર વે, આમ નહીં આમ કરવાનું છે, રાઈટ. અને ભક્તો તુરંત પકડી લે છે. નહીં તો એમના કે ના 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 ના, તમે ગમે તે કહો, મારા કાકા છે, મારે એમના અસ્થિ લાવવા જ પડે, વિસર્જન કરવા જ પડે, અથવા તો કાકી એકલા છે, તમે કહો છો પણ બહુ મને વિશ્વાસ નથી આવતો, શું થશે? એટલીસ્ટ એમને ખાવાનું આપી આવું, હા, થોડી ઝૂંપડી બનાવડાવી દઉં, હું તો રાજા છું, ત્યાં આગળ બધી વ્યવસ્થા કરી દઉં. ના, કમ્પ્લીટલી ડિપેન્ડન્ટ એન્ડ accepting every word of spiritual master. This is a great quality. આનાથી શું થાય છે? આનાથી ગુરુને સંતોષ થાય છે. જેવી રીતે એક છે સ્ટેટમેન્ટ છે કે ભાઈ આપણે આગળ ભાગવતમમાં આવશે કે કરદમ મુનિ ને બ્રહ્માજી આદેશ આપે છે અને એ સ્વીકારે છે, રાઈટ, તુરંત. એટલે બેસિકલી પિતા કરદમ મુનિ એમના પિતા છે, કરદમ મુનિના પિતા છે બ્રહ્માજી. તો પિતા જે છે, માતા પિતાને ખૂબ આનંદ થાય કે એનો બાળક એના આદેશને સ્વીકારે ને એ પ્રમાણે ઇમ્પ્લિમેન્ટ કરે. સેમ વે ગુરુને પણ ખૂબ આનંદ થાય છે. એવરી ડે વેન વી આર ફોલોઈંગ 4 regulative principles, when we are chanting 16 rounds minimum, then Guru gets happiness. મારા શિષ્ય મારા આદેશનું પાલન કર્યો. Every day when we hear about Bhagavad Gita, Bhagavatam, Guru Srila Prabhupada becomes very happy. મારા છોકરાએ મારા આદેશનું પાલન કર્યું. એમના જીવનનો બહુમૂલ્ય સમય જે છે એમને ભગવદ્ ગીતા ભાગવતમમાં ઇન્વેસ્ટ કર્યો, હરે કૃષ્ણ મહામંત્ર જપવામાં ઇન્વેસ્ટ કર્યો, એને 4 નિયમો પાલન કરવા માટે ધ્યાન રાખ્યું. બિકોઝ આ મારા ઓર્ડર્સ છે અને એને પાલન કર્યું. સો દે બીકમ વેરી હેપી. અને ગુરુને આ સુખ આપવું એ પ્રત્યેક શિષ્યનું કર્તવ્ય છે. ભલે તમે એસ્પાયરિંગ ડિસાઇપલ હો, શેલ્ટર્ડ ડિસાઇપલ હો, ઓર ઇનિશિયેટેડ ડિસાઇપલ હો, તમારે આ સુખ તમારા ગુરુને એટલે કે આધ્યાત્મિક પિતાને આપવું જ જોઈએ. ધીસ ઇઝ અવર ડ્યુટી. બરાબર. સાચો નાગરિક હોય, સારો નાગરિક કોને કહેવાય? કે કાયદાઓનું પાલન કરે, વર્ષ પૂરું થાય એટલે ઇન્કમ ટેક્સ ભરી દે, રાઈટ. તો ગવર્મેન્ટને એમ થાય ને કે ધીસ ઇઝ ગુડ સિટીઝન. એવી રીતે આપણે આપણા ગુરુને આનંદ આપવો જોઈએ. અને ગુરુને આનંદ આપવાથી કૃષ્ણને પણ આનંદ મળે છે. કૃષ્ણ બ્લેસિંગ્સ આપે છે. સો મહારાજ યુધિષ્ઠિર એક ધાર્મિક રાજા હતા. નારદ મુનિના અવારનવાર દર્શન થતા હતા. અને જે કોઈને નારદ મુનિના દર્શન કરવા હોય તેમને ધાર્મિક થવું જોઈએ અને નારદ મુનિના પગલે ચાલવું જોઈએ. વી કેન ડિસ્કસ સમથિંગ હિયર.
But anyway, same point will come in further discussions. So we'll move forward. Vancha kalpatarubhyascha kripa sindhubhya eva cha patitanam पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव की जय। ग्रंथराज श्रीमद् भागवतम की जय। सदगुरु देव की जय। हरे हरे कृष्णा हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा प्रभु दंडवत प्रणाम। हरे कृष्ण हरे कृष्णा। यस अमरीश प्रभु। સુદામા સેવામાં દર્શના રાજગોર માતાજી અને એમનું જે ગ્રુપ છે એમણે કરેલી છે સેવા. પછી જિગ્નેશ કોશિયા પ્રભુજી અને મીનાબેન રાવલ માતાજીએ એમણે બાકી રહેલા તમામ પૂરું કરી દીધું છે સુદામા સેવા. અને દીપલ દવે માતાજીએ લાઈવ પેટ્રોન સેવા અર્પણ કરેલી છે. થેન્ક યુ પ્રભુ. હરે કૃષ્ણ. સો આપણે બધા સાથે મળીને પ્રાર્થના કરીશું કે દર્શના રાજગોર માતાજી, અલ્પા રાજગોર માતાજી, પ્રીતિ નારકર માતાજી, મીના રાવલ માતાજી અને જિગ્નેશ કોશિયા પ્રભુજી અને દીપલ દવે માતાજી બધાને ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં ભક્તિ ભરી પ્રેમમય સેવા પ્રાપ્ત થાય અને પોતાના ગુરુના આદેશનું જીવનના છેલ્લા શ્વાસ સુધી પરફેક્ટ પાલન કરીને ગુરુને પણ આનંદ આપી શકે તેના માટે આપણે બધા સાથે હરે કૃષ્ણ મહામંત્ર બોલીશું. હરે हरे कृष्णा हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम हरे राम राम राम